नमस्कार दर्शक मित्रों, सिटी न्यूज में आप सौनो स्वागत छे। समाचारों की शुरुआत करता पहला एक नजर आज ना मुख्य समाचारों पर। हरिया हॉस्पिटल में डायबिटीज डे नी उजवणी करवामां आवी। धरमपुर विधानसभा बैठक बीजेपी ना उम्मीदवारे भव्य रैली योजी उम्मीदवारी पत्र भर्यु। कांग्रेस ना उम्मीदवार कमल पटेले उम्मीदवारी फॉर्म भरता पूर्वे स्वामीनारायण मंदिरे दर्शन कर्या। 30 नवंबरे संघ प्रदेश दादरा नगर हवेली में त्रीजी वक्त वडाप्रधान नरेंद्र मोदी पधारवाना छे। हवे समाचार विगतवार जोईए। 14 नवंबर ना रोज वापी हरिया रोटरी हॉस्पिटल में रोटरी कॉलेज ना विद्यार्थियों द्वारा हरिया हॉस्पिटल में डायबिटीज डे नी उजवणी करवामां आवी। डायबिटीज डे ना दिवसे वापी हरिया हॉस्पिटल में कॉलेज नी विद्यार्थिनीओ अने वापी हरिया रोटरी हॉस्पिटल डॉक्टर श्री एस एस सिंह आज रोज वापी हरिया हॉस्पिटल में डायबिटीज विषय लोगों ने माहितगार कर्या हता। डायबिटीज ऐसी बीमारी है कि पूरे बॉडी में इफेक्ट कर सकती है। आंख में भी इफेक्ट आ सकता है, हार्ट में भी आ सकता है, किडनी में भी आ सकता है, पैर की नसों पे भी आ सकता है। इंडिया में ऐसी हालत है कि दो लोग जो अगर डायबिटीज है उसमें एक को पता नहीं रहता, ना 50 तक अगर पता है तो ऐसे लक्षण होने लगते हैं। पेशाब ज्यादा होना, प्यास ज्यादा लगना, कमजोरी लगना, थकान लगना, बार बार कहीं भी कोई तो जड़ से जा सकता है। वजन कम करने से, खाने पीने का कंट्रोल करने से, एक्सरसाइज करने से, तो डायबिटीज जानकारी फैलाई जाए। लाइक डायबिटीज क्या है, कौन से प्रकार के डायबिटीज है, डायबिटीज होते हैं, तो 90% ऐसे लोग हैं जिनको टाइप 2 का डायबिटीज है। तो यह विश्व डायबिटीज जिसको टाइप 2 का डायबिटीज है, जिसके डायबिटीज में भी कई प्रकार के डायबिटीज। वलसाड जिलानी धरमपुर विधानसभा बैठक पर बीजेपी ना उम्मीदवारे शहर ना समरी चौक थी प्रांत अधिकारी नी कचेरी सुधी भव्य रैली योजी उम्मीदवारी पत्र भर्यो। धरमपुर शहर ना मुख्य मार्गो पर रैली आकारे फरीने बीजेपी ना कार्यकरो ने अग्रणियों साथे आवेदन पत्र भर्यो। वलसाड जिलानी धरमपुर विधानसभा बैठक पर बीजेपी ना वर्तमान धारासभ्य फरी एक वक्त उम्मीदवारी नोंधावी हती। धरमपुर शहर ना समय चौक थी प्रांत अधिकारी नी कचेरी सुधी भारतीय जनता पार्टी ना कार्यकरो साथे रैली आकारे प्रांत अधिकारी सुधी पहुंची धरमपुर विधानसभा बैठक ना चूंटणी अधिकारी समक्ष विधानसभा बैठक उपर उम्मेदवारी नोंधावी हती। वलसाड जिलानी धरमपुर विधानसभा बैठक उपर बीजेपी ना उम्मेदवार अरविंद पटेले उम्मेदवारी आजे नोंधावी हती। धरमपुर शहर ना समळी चौक खाते भव्य सभा ने संबोधी हती, जेमा राज्य नाणा मंत्री जीतुभाई चौधरी, जिला प्रमुख हेमंत कंसारानी आगेवानी में धरमपुर शहर में शक्ति प्रदर्शन साथे भव्य रैली नु आयोजन करवामां आव्युं हतुं। धरमपुर विधानसभा ना चूंटणी अधिकारी ने धरमपुर बैठक उपरथी अरविंद पटेले उम्मीदवारी नोंधावी हती। અમારા તમામ ભારતીય જનતા પાર્ટીના પરિવાર સાથે અમે આ ફોર્મ ખૂબ ઉત્સાહથી અમારા કાર્યકર્તાઓ દ્વારા ભરવામાં આવ્યું છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારો એક એક કાર્યકર્તા એનો એક એક બૂથ જીતવા માટે કટિબદ્ધ છે અને આ વિધાનસભા અમે ભવ્ય લીડથી આ જીતીશું એમાં કોઈ શંકાને સ્થાન નથી। વિકાસના મુદ્દા પર જઈશું। વડાપ્રધાન નરેન્દ્રભાઈ દ્વારા જે આદિવાસી વિસ્તારમાં જે રીતે સેવાળાના લોકો સુધી અનેક યોજનાઓ કરી છે અને આવનારા દિવસોમાં પણ આદિવાસીઓ માટે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે વિકાસ માટેના જે બજેટમાં જોગવાઈ કરી છે અને ખૂબ વિકાસ થયો છે એ મુદ્દા પર જ અમે આ ચૂંટણી લડીશું। સાહેબ ગોલાનો એ બધા રાજકીય રીતે થતા હોય છે, પરંતુ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વિકાસને વરેલી સરકાર છે અને એ વિકાસના મુદ્દા પર જ અમારી ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી લડશે। અમે 2017ની ચૂંટણી વખતે 22,000 કરતાં વધારે મતોથી જીતેલા અને તે પછી અમે છેલ્લા 5 વર્ષમાં આ વિસ્તારમાં જે વિકાસ કર્યો છે અને લોકો સાથેના જે અમે સંપર્ક રાખ્યો છે
અને અમારો ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ પ્રમુખ માન્ય સીરાર પાટીલ સાહેબ દ્વારા અમારા બૂથ લેવલનું પેજ કમિટી સુધીનું અમારું સંગઠન છે એ જોતા અમે આ સીટ 50,000 કરતાં પણ વધુ મતથી જીતીશું। સમાચારોમાં સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો। કોંગ્રેસના ઉમેદવાર કમલ પટેલે ઉમેદવારી ફોર્મ ભરતા પૂર્વે સ્વામિનારાયણ મંદિરે દર્શન કર્યા। 30મી નવેમ્બરે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારવાના છે। ये कुत्ते के पांव भी मम्मी के होंगे? ये तो मैंने किया होगा। जान ले लो मेरी बेडशीट की। हेलो, झाड़ो मत। तो रिवर्स करो। सोने का मूड होता है दिन भर के मूड से बिल्कुल अलग, इसीलिए घर लाइए वेल्सपन का 2-in-1 रिवर्सिबल बेडशीट। वेल्सपन, लाइफ से मांगो मोर। वापी में पहली बार तुषार शोरूम की नई और पहली ब्रांच का शुभारंभ। इस शोरूम में हर तरह के कपड़े जैसे कि हर एक रेंज की साड़ियाँ, कुर्ता सेट्स, तैयार सूट तथा दुपट्टा, टॉप्स और ट्यूनिक्स, स्टोल्स, डिजाइनर थ्री पीस, वन पीस रिजनेबल रेट में उपलब्ध है। हमारा पता शॉप नंबर 7, ग्राउंड फ्लोर, फॉर्चून स्क्वायर 1, दमन रोड, चला वापी। हमारा मोबाइल नंबर 6357104445। श्री घाटकोपर स्वीट एंड फरसान मार्ट। स्वीट्स एंड नमकीन, डेयरी प्रोडक्ट, बेकरी प्रोडक्ट, ड्राई फ्रूट्स प्रोडक्ट, स्नैक्स प्रोडक्ट, आवर स्पेशलिटी चोलाफली, पापड़ा, गाठिया, खाजली, रजवाड़ी पेंडा, काठियावाड़ी पेंडा, मलाई मठो, श्रीखंड, कैरीनो रस, स्पेशल ड्राई कचोरी अने वनेला गाठिया। अमारू एड्रेस छे 7/12 साई दर्शन कोऑपरेटिंग हाउसिंग सोसाइटी, अपोजिट सरगम सोसाइटी, छरवाड़ा रोड, GIDC। लक्ष्मी रेस्टोरेंट, नूतन नगर, वापी, जूना फाटक। वेज खाना खजाना, पनीर की ख्वाहिश, मटन आइटम्स, चिकन की खुशबू, एग एंड फिश आइटम्स, स्टार्टर्स, रोटी की स्वागत, बेवरेजेस राइस की बहार। ऑर्डर नाउ Zomato, Swiggy, Send Me। Contact number 9426934333। વિરામ બાદ આપનું સ્વાગત છે। વલસાડ વિધાનસભાની બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કમલ પટેલે ઉમેદવારી ફોર્મ ભરતા પૂર્વે સ્વામિનારાયણ મંદિરે દર્શન કર્યા અને સંતોના આશીર્વાદ મેળવ્યા। રાજ્યની વિધાનસભાની સામાન્ય ચૂંટણી જાહેર થઈ છે। વલસાડ વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસે ભાજપની ડબલ એન્જિન સરકારને અટકાવવા માટે પાટીદાર સમાજના કમલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે। વલસાડ વિધાનસભા બેઠક ઉપર ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા વલસાડના
तीथल स्वामीनारायण मंदिर खाते ठाकुर जी ना दर्शन कर्या हता। स्वामीनारायण मंदिर ना संतो ना आशीर्वाद मेळवी वलसाड विधानसभा बैठक नु फॉर्म भर्यु हतु। साथे वलसाड विधानसभा बैठक जंगी लीड थी जीतवानो आशावाद पण व्यक्त कर्यो हतो। वलसाड विधानसभा नी बैठक उपर कांग्रेसना उम्मीदवार तरीके पाटीदार युवक कमल पटेल ने टिकट फावी हती। कमल पटेले वलसाड विधानसभा बैठक उपर उम्मीदवारी फॉर्म भरता पहला राबड़ा खाते आवेली विश्वंभरी मंदिरे माताजी नी आरती करी हती। त्यारबाद पारनेरा पाड़ी खाते आवेला हनुमान जी मंदिरे दर्शन करीने स्वामीनारायण मंदिरे ठाकोर जी ना दर्शन कर्या हता। मंदिर ना कोठारी स्वामी अने संतो ना आशीर्वाद मेळवी कांग्रेस कार्यालय खाते सभा ने संबोधी हती। कांग्रेस कार्यालय खाते थी कार्यकर्ताओं नी जंगी रैली आकारे जिला कलेक्टर कचेरी खाते पहुंच्या हता। वलसाड विधानसभा बैठक ना चूंटणी अधिकारी समक्ष तेमने उम्मीदवारी पत्र भर्यु हतु। અમે મોટી સંખ્યાની અંદર ફોર્મ ભરવા ગઈ રહ્યા છે અને ફોર્મ ભર્યા બાદ અમે ચૂંટણી પ્રચારનો ઝુંબેશ ચાલુ કરીશું। આજ સવારથી કઈ રીતનો કાર્યક્રમ રહ્યો? આજે સવારથી અમે મારા ગામની અંદર વિશ્વંભરી માતાજીનું મંદિર આવ્યું છે, એમના દર્શન કર્યા, મારા ગામના મંદિર હનુમાન દાદાના મંદિર એ દર્શન કર્યા, પાનેરા પાડી અને અત્યારે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને અમે લોકો કાર્યાલય થઈ જંગી કાર્યકર્તાઓ સાથે અમે ફોર્મ ભરવા જઈ રહ્યા છે। અને શું લાગે છે લોકોનો પ્રવાહ કઈ રીતનો અત્યાર સુધી જોવા મળ્યો છે તમને? હમુન અત્યારે અમારી છેલ્લા 8-10 દિવસથી તૈયારી છે, એ તૈયારીને લઈને અમુને એટલી ખબર પડે છે આ વખતે જનતા પરિવર્તન માગે છે। કયા મુદ્દાઓને લઈને અરે લોકો પાસે જશો તમે? અનેક મુદ્દાઓ છે। આજે સામેવાળા જે બી કોઈ કેન્ડિડેટ હોય એ ગામોની અંદર જઈ શકતા નથી, એ લોકોને ગામમાંથી મિટિંગો નથી કરવા દેતા, બહાર કાઢે છે, તે એ ગામોના મુદ્દાઓ હજુ પેન્ડિંગ છે, નથી થઈ શક્યા। એ મુદ્દાઓ અમે ગામે ગામ ઘરે ઘર જઈશું, એ જે બી મુદ્દા હશે એ મુદ્દાને અમે ઉકેલવાનો પ્રયત્ન કરીશું અને 100% એ મુદ્દાઓ અમે ઉકેલશું અને જનતા અમને સાથ સહકાર આપશે। કેટલો વિશ્વાસ છે કે કેટલા મતેથી તમે વિજય બનશો? આ વખતે જનતા અમારી સાથે છે, યુથ અમારી સાથે છે, ભાઈઓ બહેનો વડીલો અમારી સાથે જોડે છે, અમે જંગી બહુમતીથી વિજય બનાવશું અને ગુજરાતમાં સરકાર બનાવશું અમે। કર્ણાટક રાજ્યોત્સવ દિવસની પૂર્વ સંધ્યાએ કન્નડ સેવા સંઘ અને કન્નડ મહિલા સંઘ દાદરાણે નગર હવેલી દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સિલવાસા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું। કન્નડ સેવા સંઘ દાદરા અને નગર હવેલીમાં રહેતા કર્ણાટક રાજ્યના લોકોનું સંગઠન છે અને સંસ્થા હંમેશા શિક્ષણ અને આરોગ્યને લગતી પ્રવૃત્તિઓનું આયોજન કરે છે। ડોક્ટર ગણેશ વર્ણેકર પ્રમુખ કન્નડ સેવા સંઘ, શ્રી હોસામણી ઉપપ્રમુખ, શ્રી નાટેકર સચિવ, શ્રી પ્રકાશ નાયક ખજાનચી, શ્રી લોકેશ અપ્પા, શ્રી શિવાઉ, શ્રી મહેશ, શ્રી નાગેશ, શ્રી શિવકુમાર, શ્રી પ્રસન્ન હેબ્બર, શ્રીમતી કાંતિ શેટ્ટી, પ્રમુખ કન્નડ મહિલા સંઘ શ્રીમતી પ્રતિમા શેટ્ટી, શ્રીમતી દક્ષિયાની રાવ, શ્રીમતી રજની શેટ્ટી, શ્રીમતી મમતા હેબ્બર બધા હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો। સમાચારોમાં ફરી સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો। 30મી નવેમ્બરે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારવાના છે। વાપીમાં સસ્તી અને સુંદર કાપડની દુકાન એટલે વેડિંગ બેલ્સ અને ઇન્દ્રપ્રસ્થ એન્ટરપ્રાઇઝ, અમારે ત્યાં લગ્ન પ્રસંગની તમામ કપડાઓની ખરીદી વ્યાજબી ભાવે અને નવીનતમ વેરાઈટીઓ, દુલ્હન લહેંગા, ચણિયા ચોળી, સાડી, સરારા, ઘરારા, ક્રોપ ટોપ, કુર્તી, જીન્સ તથા દરેક પ્રકારની કપડાની વેરાઈટીઓ મળી રહેશે। અમારી દુકાનમાં સસ્તી અને ક્વોલિટી વાળી વેરાઈટીઓ મળશે। બીજા કોઈ દુકાનોમાં તમને ડ્રેસના ફોટા પાડવા લેતા નથી, પરંતુ અમારી દુકાનમાં તમે ફોટા લઈ શકો છો। બીજાની દુકાનો સાથે કમ્પેર કરીને અમારે ત્યાંથી એકવાર ખરીદી જરૂરથી કરશો। અમારું એડ્રેસ છે શોપ નંબર 3 એન્ડ 4, હવેલી આર્કેડ, સ્ટેશન રોડ, ગીતાનગર, વાપી ઈસ્ટ।
उद्घाटन करवाना छे त्यारे तेमना ऋण स्वीकार कार्यक्रममां केवा आयोजनो करवा जोईए ते माटे प्रशासक श्री प्रफुल्ल पटेले समाजना श्रेष्ठीओ आગેવાનો સાથે વિવિધ સૂચન સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો। आगामी 30 नवंबरे संघ प्रदेश दादरा नगर हवेली में त्रीजी वक्त वडाप्रधान नरेन्द्र मोदी पधारवाना छे। संघ प्रदेश में नमो मेडिकल कॉलेज नु उद्घाटन करवाना छे त्यारे तेमना ऋण स्वीकार कार्यक्रम में केवा आयोजनो करवा जोईए ते माटे प्रशासक प्रफुल्ल पटेले समाजना श्रेष्ठीओ आगेवानो साथे विविध सूचन संवाद कार्यक्रम योज्यो हतो। संवाद कार्यक्रम में प्रशासन द्वारा तमामनु स्वागत कर्युं हतुं, जेमां प्रशासक प्रफुल्ल पटेले सौप्रथम उपस्थित तमामनु स्वागत करी जणाव्युं हतुं के वडाप्रधाननी कृपा दृष्टिथी संघ प्रदेश दादरा नगर हवेली अने दमण अने दीवमां अभूतपूर्व काम थया छे, जेमना महत्वना कही शकाय तेवो मेडिकल कॉलेजना खातमुहूर्त बाद हवे तेना उद्घाटन माटे वडाप्रधान 30 नवंबरे उपस्थित रहेवाना छे, जेनु दिलथी स्वागत करी कार्यक्रम ने सफल बनावो जोईए। आ माटे प्रशासन साथे जिला पंचायत नगरपालिका उद्योगकारो एनजीओ राजकीय आगेवानो बधा आगळ आवे अने विविध प्रकारे स्वागतना आयोजनो करे, उमंग अने उत्साहना आ प्रसंगने वधाववा 2 लाख लोको हाजर रहे तेवुं आयोजन करे छे, जेमां राजकीय आगेवानो साथे उद्योगना संचालको कामदारो साथे सहकार आपे, नगरपालिकाना प्रमुख आगेवानो सरपंचो जिला पंचायतना प्रमुखो आगेवानो पण मोटी संख्यामां जनमेदनी लावे, विविध संस्थाओ रक्तदान कैम्प करे, दिवाळी जेवा उत्सवनो आनंद अपावा आगला दिवसनी सांजे दरेक पोताना घरे आंगनमां 5-5 दीवो मीनबत्ती प्रगटावे, दरेक नागरिको तेमना घरे रंगोळी करे, सार्वजनिक मंदिरे महाआरती करे,
બાળકોને તિથિ ભોજન કરાવે, જે લોકોને સરકારી યોજનાઓનો લાભ મળે છે તેવા લાભાર્થીઓ, આરોગ્યના લાભ મેળવનાર નાગરિકોના હસ્તે વડાપ્રધાનનું સ્વાગત થાય, સ્વચ્છતા અભિયાન સ્પર્ધા, પ્રભાત ફેરી, બેનર હોર્ડિંગ સાથે સ્વાગત, પોતાના ઘર આગળ મોદીનો ફોટો લગાડી સ્વાગત કરે, મેડિકલ છાત્રો અને તબીબો મેડિકલની મુલાકાત લે, મેડિકલ સ્ટુડન્ટ્સ તેમના વાલીઓ સાથે આવે, તેઓને નિરીક્ષણ કરાવે, સોશિયલ મીડિયામાં ડીપી રાખે એવા કાર્યક્રમોના સૂચન કર્યા હતા. કાર્યક્રમમાં દમણ સાંસદ, જિલ્લા પંચાયતના પ્રમુખો, નગરપાલિકાના પ્રમુખો, તબીબો, સમાજના આગેવાનો સહિત ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સિલવાસામાં બે વખત દીવમાં પણ આવે છે, દમણમાં પણ આવે છે. આ પાંચમી મુલાકાત હશે. કદાચ હિન્દુસ્તાનના ઇતિહાસમાં કોઈ યુનિયન ટેરિટરીમાં પ્રધાનમંત્રીશ્રીને, યશસ્વી પ્રધાનમંત્રીશ્રી પાંચ વખત મુલાકાત લીધી હોય એવો કદાચ આ પહેલો સમગ્ર દેશ હશે. એનો અર્થ એ બતાવે છે કે એમનો ભાવ આ સંઘ પ્રદેશ અને આ સંઘ પ્રદેશના નાગરિકો પ્રત્યે કેટલો ભાવ છે, આ સંઘ પ્રદેશના વિકાસની કેટલી ચિંતા છે, આ એનું જીવતું જાગતું ઉત્તમ ઉદાહરણ છે. મિત્રો, અત્યાર સુધી આપણે જેટલા કાર્યક્રમ કર્યા આ છ વર્ષમાં, તો આપણે લગભગ એ આવતા આપણે માગણી કરતા, સાહેબ મેડિકલ કોલેજ નથી, સાહેબ પીવાનું પાણીનું ઠેકાણું નથી, સાહેબ રસ્તાની કઈ મજા નથી આવતી, નેશનલ હાઈવે મહારાષ્ટ્ર જોડતો બની જાય તો સારું, ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ નથી. ઘણી વખત એવું બન્યું છે કે આપણને માગતા પણ નહોતું આવડતું, ઈચ્છા હતી પણ માંગવાની પણ સમજણ નહોતી. હું આમાં સેચ પણ ભૂલ નથી કરતો, જેની આપણે કલ્પના નથી કરી એવા કામ થયા છે, કલ્પના પણ નથી કરી. આવું થઈ શકે જે વિચાર્યું નથી એવું થયું છે. એ દરેક કાર્યક્રમમાં આપણે ઉત્સાહનો ઉમંગ ભેર, દરેક વખતે પ્રિપરેશન મીટિંગ આપણી થતી, જેટલી મીટિંગ થઈએ, મ્યુનિસિપાલિટીનો એક નાનકડો હોલ હતો ત્યાં આગળ કોર એરિયામાં 300-400 લોકો માંડ. આજે 2000 કરતા વધુ લોકો પ્રિપરેશન મીટિંગમાં આવે તો કલ્પના જ કરવી રહી કે કેટલા લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા. મિત્રો, સહેલું નથી. દીકરો એરપોર્ટ ઉપર આવવાનું હોય ને તો એમ ઘરવાળા એમ કહી દે કે યાર તું ટેક્સી કરીને આવી જજે, કઈ મારા મદદ કરવી, ટાઈમ નથી આપણી પાસે. પ્રધાનમંત્રીશ્રી અહીં આવે છે, આ વખતે હેતુ બદલાયો છે, એ આવે છે. હેતુ એટલે માગણી નથી કરવાની. એમને અત્યાર સુધી આ છ વર્ષમાં ખોબલે ખોબલે જેટલું આપી શકાય, આપણે જે માગ્યું નથી એ પણ માગ્યું છે, તો આપ્યું છે, પણ જે નથી માગ્યું એ પણ આપણને આપ્યું છે, એનો ઋણ સ્વીકાર કરવાનો આ કાર્યક્રમ છે, એનો આભાર પ્રગટ કરવા માટેનો આ કાર્યક્રમ છે. અને મિત્રો, હું માનું છું કે આપણા સંસ્કાર દાદરાનગર હવેલી અને દમણ દીવના નાગરિકોના આપણે લૂંટ હરામ નથી. જેને આપણા માટે કંઈક કર્યું છે એને વ્યાજ સહિત એને આપણે વળતર પાછું ચૂકવીએ છીએ, આમાં બીજું કંઈ કરવાનું નથી. ઉમંગ અને ઉત્સાહ સાથે પ્રધાનમંત્રીશ્રીનો સ્વાગત. 2017માં પહેલો કાર્યક્રમ થયો હતો, અપૂર્વ 2017 એવું હતા ને ચારમી સોના નહીં સરોરા સોના મેં તમે આવ્યા ભૈયા, ક્યાં બોલા થા, ઇસે પહેલે 25 સાલ પહેલે કોઈ પ્રધાનમંત્રી આયા છે. ચલો ઠીક, તો એ વખતે મિત્રો ઉત્સાહ હતો, માંગણી માટેનો અનેક કારણો છે. લગભગ 1.5 લાખ લોકો સિલવાસામાં એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, સાચી વાત છે, ખોટી વાત છે? ખૂબ ઉમંગ અને ઉત્સાહ સાથે બેસવાની જગ્યા ના મળે, અગવડતા હોય, સગવડતા હોય, પીવાનું પાણી ક્યાંક ન મળે, બસની સુવિધા ન મળે, ચાલીને ક્યાંક આવવું પડે, પાર્કિંગ દૂર હોય, આ બધું જ થાય.
ઘરે પ્રસંગ લીધો હોય એટલે બધું જ થાય, એ અગવડ સગવડ આપણને લાગે નહીં, ઉમંગ હોય એટલે. આ વખતે એનાથી પણ ઉત્સાહનું વાતાવરણ મને આ આપની ઉપસ્થિતિના કારણે દેખાય છે. મારા મનમાં કેટલાક વિચાર છે, સૂચનો તો ઘણા બધા મિત્રોએ કર્યા છે, ખૂબ સારા સૂચનો છે. એને બે ત્રણ વિભાગમાં વહેંચી નાખવું જોઈએ. એક તો ઉત્સાહપૂર્વક એમના સ્વાગત માટે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીએ, આભાર પ્રગટ કરવા માટે માત્ર પોતાની હાજરી માત્ર હતું તો સંખ્યાત્મક રીતે હું માનું છું મારી અપેક્ષા કેટલી છે મને ખબર નથી, હું કદાચ ઓછું બોલી ન જઉં, એટલા માટે તમને પૂછ્યું કે કેટલા લોકો આ કાર્યક્રમમાં આદરણીય પ્રધાનમંત્રીશ્રી પધારે ત્યારે એમનું સ્વાગત માટે અથવા તો એમના ઋણ સ્વીકાર માટે કેટલા લોકો આવે તો સારું લાગે કાર્યક્રમમાં. 10,000, 5,000, 15,000, 50,000, 60,000, 1,00,000, 1.5 લાખ, 2 લાખ, 2.5 લાખ. ભાઈ નવરાત્રીની આરતીનો ચડાવો નથી, એક લાખ લોકો તો ઓછું પડે. મિત્રો મારી કલ્પના છે 2 લાખ કરતા વધુ થાય તો એ કદાચ એ ઉચિત ચડાવ. અને આપણા માટે આ સહેલું નથી, આપણને પોપ્યુલેશન આપણું એનું સિલવાસાનું લગભગ 5.5-6 લાખ હશે. 5.5-6 લાખમાંથી 2-1 લાખ લોકો તો ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા વર્કર્સ હશે, એક્ઝિક્યુટિવ હશે, એના મેનેજર્સ હશે, જે કંઈ હશે, આવા 2 લાખ કરતા લોકો. અને પ્રધાનમંત્રીશ્રીએ ઇન્ડસ્ટ્રીવાળા માટે તો ક્યારેય જીવનમાં ભૂતકાળમાં ક્યારેય ના થયું હોય એવું કામ સાહેબે આ પ્રદેશ માટે કર્યું. આમ આમ કરવા વાળા બધા ખોવાઈ ગયા કે નહીં? આ પ્રધાનમંત્રીશ્રીની કૃપા છે, સાચી વાત ખોટી વાત? તો ઇન્ડસ્ટ્રીના મિત્રોએ પણ નિર્ણય કરવો જોઈએ કે પોતાની ઇન્ડસ્ટ્રીમાં લગભગ અહીંયા 2,500-3,000 નાની મોટી ઇન્ડસ્ટ્રી છે, ખૂબ મોટી સંખ્યામાં એ દિવસે લગભગ 30 તારીખ હશે, કયો વાર છે મને ખબર નથી, ક્યાં સન્ડે મંડે ટ્યુઝડે ક્યાં બુધવાર બોલો, અમારે કરતા બધાને લોકોને જ ખબર છે બુધવારનો દિવસ છે, કેવી રીતે એડજસ્ટમેન્ટ થઈ શકે અધિકારી મિત્રો સાથે જરા એક ચર્ચા કરી લેજો. થઈ જાય તમારે ત્યાંથી 1-1.5 લાખ લોકો તો હવે હા કે ના ઇન્ડસ્ટ્રીના મિત્રો? વેરી ગુડ, થેન્ક યુ. નગરપાલિકા ક્ષેત્ર રાકેશભાઈ એમની ટીમ, સુમન તો બહુ ઉત્સાહી છે, બિલકુલ ગામથી નજીક છે કાર્યક્રમનું સ્થળ, મેડિકલ કોલેજની પાસે જ છે, એટલે ત્યાં પણ અહીંયાથી પણ સ્થાનિક પણ ખૂબ મોટી સંખ્યામાં આવી શકશે. એ જ પ્રકારે આ વખતે જિલ્લા પંચાયતની ટીમ અને સરપંચ મિત્રો ચૂંટાયેલા બધા લોકોનો ઉત્સાહ પણ ખૂબ જ છે, એ લોકો પણ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે એ મારી અપેક્ષા પણ છે અને એમનો સહયોગ પણ છે. પણ મિત્રો જયારે આવે છે સૂચનો બધા ઘણા મિત્રોએ આપે તો શું શું કરી શકાય, તો મારા મનમાં છે એક સૂચન ખૂબ સરસ હતું કે ભાઈ બ્લડ ડોનેશન કેમ્પ કરી શકાય, ખૂબ સુંદર વિચાર છે. બીજો વિચાર મિત્રો, દિવાળી ગઈ છે, આપણને પ્રધાનમંત્રીશ્રીએ જે આપ્યું છે આવું ભૂતકાળમાં ક્યારેય હું નથી માનતો કે આટલી વસ્તુ આપણને મળી ગઈ. એક ઉત્સવનું વાતાવરણ સમગ્ર પ્રદેશમાં બની જાય એવું શક્ય બને ખરું? ઉત્સવનો માહોલ બની જાય કે ન બની જાય? કોઈ વધારાના ખર્ચા કરવાની આવશ્યકતા નથી. 30 તારીખે એક્ઝામ્પલ કાર્યક્રમ છે, 29 તારીખે રાત્રે દરેકના ઘરે કોઈ મીણબત્તી સળગાવે અથવા તો કોઈ એના ઘરે દીવડો હોય નાનો એ કોડિયામાં અંદર તેલ કે ઘી પૂરી અને દીવડો પ્રગટાવે, 5 દીવડા પ્રગટાવે, એવું થઈ શકે કે ના થઈ શકે? આ કરી
સમગ્ર પ્રદેશમાં એક ઘર બાકી ના રહે, એક ઘર બાકી ના રહે. ખર્ચ વગરનો કાર્યક્રમ છે. અહીંયા મહારાષ્ટ્ર સમાજના અને આ વિસ્તારના નાગરિકોની જે પદ્ધતિ ને પરંપરા છે એ મુજબ રંગોળીનો કાર્યક્રમ કરી શકાય કે ના કરી શકાય, જેને જેટલાને ફાવે એટલા લોકો એ દિવસે પોતાના ઘર આગળ 30મી તારીખે કાર્યક્રમના દિવસે પોતાના ઘર આગળ રંગોળી દમણથી બંને માટે લાગુ પાડું છું. રંગોળીનો કાર્યક્રમ કરી શકાય. દરેક ગામની અંદર મંદિર હશે, છે કે નથી? એ દિવસે ગામની અંદર મહાઆરતી થાય, કરી શકાય કે ના કરી શકાય? કોઈ વધારાનો ખર્ચો નથી. જે ભગવાનનું સ્મરણ કરતા આપણી છે કે પરમાત્મા આદરણીય પ્રધાનમંત્રીને દીર્ઘાયુ બક્ષે અને એને ઉત્તમ સ્વાસ્થ્ય મળે એના આપણે મહાઆરતીના કાર્યક્રમ કરી શકાય કે ના કરી શકાય? કરવો. એ દિવસે જે જે ગામની અંદર ઇન્ડસ્ટ્રી હોય, જે ગામમાં ઇન્ડસ્ટ્રી ન હોય, ગામનો સુખી કોઈ માણસ હોય, કોઈ વેપારી હોય, પોતાની ઈચ્છા મુજબ આપણે એવું નક્કી કરીએ કે આદરણીય પ્રધાનમંત્રીશ્રી આવે છે, મારા ગામના મારા સંઘ પ્રદેશના 65,000 અથવા તો 90,000 બાળકો છે દમણથી, બધા જ બાળકોનું તિથિ ભોજન અમે કરાવીએ. તિથિ ભોજનમાં દાળ ભાત રોટલી શાક લાડુ કરવાની કોઈ આવશ્યકતા નથી. બે ખજૂર આપે તોય તિથિ ભોજન, એક કેળું આપે તોય તિથિ ભોજન, એક સફરજન અડધું સફરજન આપે તોય તિથિ ભોજન, જે આપવું હોય એ આપી શકાય. ફણગાવેલા મગ આપે, બાફેલા ચણા આપે, આટલી વાડકી વાડકી જેવું બાળકની ઉંમર એ પ્રમાણે એવું કરી શકાય કે ના કરી શકાય? કરવું જોઈએ. આમાં કોઈ વધારાનો ખોટો ખર્ચો નથી. આ માલ ન્યુટ્રિશનમાંથી ડોક્ટર મિત્રો બેઠેલા છે, માલ ન્યુટ્રિશનમાંથી બહાર નીકળવા માટેની આ એક નાનકડો પ્રયોગનો પ્રયાસ છે. આ કરી શકાય. આદિવાસી એકતા પરિષદ દ્વારા સલવાસ ખાતે 16મી નવેમ્બરે ભગવાન બિરસા મુંડા જન્મ મહોત્સવ ઉજવાશે. આદિવાસી એકતા પરિષદ દ્વારા વિવિધ સંગઠનોના સહયોગથી 16મી નવેમ્બરે એક રેલીનું આયોજન થયું છે. આદિવાસી એકતા પરિષદના નેતા પ્રભુ ટોકિયાએ પ્રેસ નોટના માધ્યમ દ્વારા માહિતી આપી હતી. આ દિવસે આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાના જન્મોત્સવ નિમિત્તે ભગવાન બિરસા ચોકના 7મા સ્થાપના દિવસના અવસર પર ભગવાન બિરસા મુંડાની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. આ ઉપરાંત આઝાદી પછીના ક્રાંતિકારી નેતા મોહન ડેલકર ચોક, આદિવાસી રત્ન જુગલ પટેલ ચોક, અનિલ પટેલ ચોક અને ખાનવેલ ચોડા ગ્રાઉન્ડને વારલી સમાજના નેતા ભીખો ભીમરા સ્ટેડિયમ ગ્રાઉન્ડના નામથી જાહેર કરવા માટે પ્રસ્તાવ પસાર કરવામાં આવશે. વિતેલા વર્ષોમાં મોદી સરકારની તાનાશાહી સરકાર અને સ્થાનિક કેટલાક અધિકારીઓ દ્વારા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીનું અસ્તિત્વ ખતમ કરવામાં આવ્યું અને દાદરા નગર હવેલી અને દમણ દીવને એક જિલ્લો બનાવીને દાદરા નગર હવેલીના ઇતિહાસ, સંસ્કૃતિ અને હક અધિકારીઓનું ખુલ્લેઆમ હનન કરવામાં આવ્યું. મોદી સરકાર દાદરા નગર હવેલીમાં લોકશાહીને ખતમ કરીને હુકુમશાહી ચલાવી રહી છે. હજારો લોકોને બેરોજગાર કરી દીધા છે. મોંઘવારી અને ભ્રષ્ટાચાર ચરમસીમા ઉપર છે. લોકોનું સાંભળવા વાળું કોઈ નથી. ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા જેવી બંધારણીય એકમોના અસ્તિત્વને ખતમ કરી દીધા છે. સાંસદ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિના અસ્તિત્વને ખતમ કરીને લોકતંત્રને હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યા છે. પ્રદેશના પ્રત્યેક વર્ગના લોકોમાં ભયમાં જીવી રહ્યા છે. આ બધી સમસ્યાઓ ચૂંટાયેલા જનપ્રતિનિધિ ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે અને પોતાના આર્થિક નુકસાનથી બચવા માટે ચૂંટાયેલા જનપ્રતિનિધિ ભાજપમાં જોડાઈ ગયા છે અને આ પ્રતિનિધિની બેવડી નીતિના કારણે સમસ્યા પ્રતિદિન વધી રહી છે. જનપ્રતિનિધિ પોતાના સ્વાર્થ માટે, જનતાના અધિકાર માટે રોડ ઉપર ઉતરીને વિરોધ કર્યો જ નહીં, ફક્ત અને ફક્ત પત્રો અને આવેદન પત્ર દ્વારા જ ફક્ત ઔપચારિકતા નિભાવી રહ્યા છે અને જનતાને ગુમરાહ કરી રહ્યા છે. આ માટે આદિવાસી એકતા પરિષદ દ્વારા જનતાને આહવાન કરવામાં આવ્યું છે કે પોતે જ પોતાના હક અને અધિકાર માટે આગળ આવે અને પોતાના ચૂંટેલા નેતાઓને ઘરથી બહાર કાઢીને અવાજ બુલંદ કરવા આહવાન કરવામાં આવ્યું. રેલી અને જાહેર સભામાં પ્રદેશના પ્રત્યેક વર્ગના લોકોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આજે પ્રેસ કોન્ફરન્સ 16 નવેમ્બરને લઈને જે ભગવાન બિરસા મુંડા જન્મોત્સવના ઉપલક્ષમાં જે કાર્યક્રમ થઈ રહ્યો છે, એ કાર્યક્રમ જે એમાં એક થીમ આપી હતી કે સ્વાભિમાન, અસ્તિત્વ અને હક અધિકારની જે રેલી છે, આ રેલીમાં તમામ જે પ્રદેશમાં જે લોકશાહી લોકતંત્રને લઈને જે પ્રદેશમાં છેલ્લા 6-7 વર્ષમાં જેટલી બી સમસ્યાઓ ચાલી રહી છે એ સમસ્યાઓ લઈને અમે ખુલ્લી ચર્ચા કરવાના છે. અને નહીં ફક્ત ચર્ચા જ, એનું સમાધાન શું, સમસ્યાઓની સાથે એ સમસ્યાઓ પર સમાધાન કેવી રીતે થશે એના પર ચર્ચા કરવાના છે. સાથે જ આ કાર્યક્રમમાં અમે ભગવાન બિરસા મુંડાની જે કિરોવી નાકા જે વિસ્તાર છે, જે જનનાયક બિરસા મુંડાના નામથી અમે આ કરેલું હતું, તે જગ્યા પર અમારી મૂર્તિ સ્થાપના થવા જઈ રહી છે. સાથે જ આઝાદી બાદ દાદરા નગર હવેલીમાં એક જે ક્રાંતિકારી નેતા હતા સ્વર્ગીય મોહનભાઈ ડેલકર,
जे अमे दादरानगर हवेली नगरपालिका विस्तार में क्रांतिकारी वीर मोहनडेकर चौक घोषित करवा जा रहा है। साथ ज घा एवं साथी है जमने प्रदेश मैं करेलू है एवं 3-4 चौक और ग्राउंड नाम अमे एज पर ध शेड्यूल 5 स्वशासन प्रशासन कल्याण और जो नीति बल प्राप्त है अमने ए कानून तहत अमे आ तमाम प्रस्ताव पारित करवा जा रहा है। जी आ रेली में आज सभा में तमाम तमाम दादरानगर हवेली पहला तो जो चूंटायेला साथी है सभ्य थी लेने सरपंच थी लेने एमपीओ ये जाहिर आमंत्रण से कारण के आ ऐतिहासिक कार्य थी रू है क्योंकि भगवान बिरसा मुंडा जी की स्थापना थी रही है और वीर जे क्रांतिकारी मोहन भाई डेलकर चौक की स्थापना थी रही है तो आ कोई नानू कार्य नहीं। तो तमाम तमाम दादरानगर हवेली जनता ने निवेदन से प्रार्थना से कि आ रेली में आ जाहिर सभा में समय काढ़ी ने जोड़ाय अने जे हाल में जे गलत नीतिओ चाली रही है शासन प्रशासन अमुक जे नीतिओ चाली रही है ये जे नीतिओने विरोध में एक लोकशाही में बुलंद आवाज सामे करवानो समय आवेलो छे जेथी करीने अमने आ रेली माटे समर्थन करे अने बधाने सर्वने जाहेर आमंत्रण छे। समाचार पूरा करता पहला एक नजर आजना मुख्य समाचारों पर। हरिया हॉस्पिटल में डायबिटीज डे नी उजवणी करवामां आवी। धरमपुर विधानसभा बैठक बीजेपी ना उम्मीदवारे भव्य रैली योजी उम्मीदवारी पत्र भर्यु। कांग्रेस ना उम्मीदवार कमल पटेले उम्मीदवारी फॉर्म भरता पूर्वे स्वामीनारायण मंदिरे दर्शन कर्या। 30 नवंबरे संघ प्रदेश दादरा नगर हवेली में त्रीजी वक्त वडाप्रधान नरेंद्र मोदी पधारवाना छे। तो आ हता अत्यार सुधीना समाचारों जोता रहो सिटी न्यूज। नमस्कार।